નમસ્કાર. મીઠી માથે ભાત એક કરુણ રસથી સભર અને હૃદયસ્પર્શી કથાકાવ્ય. કુદરતના ખોળે વસેલા એક નાના અમથા ગામડાની સીમમાં સર્જાતી ગમખ્વાર ઘટનાને આ કાવ્યમાં વણી લેવાય છે. વાર્તાના કેન્દ્રમાં ગાભુ ગામના મહેનતુ ખેડૂત પાંચા પટેલ, એમની પત્ની અને 8 વર્ષની લાડકવાઈ દીકરી મીઠી છે. શિયાળો પૂરો થતાં જ ખેતરમાં લહેરાતો શેરડીનો પાક અને વાડીના કામમાં વ્યસ્ત પિતા માટે બપોરનું ભોજન એટલે કે ભાત લઈને નીકળેલી નિર્દોષ મીઠીની આસપાસ આખી વાર્તા ફરે છે. મુખ્ય માર્ગ છોડીને પિતાને વહેલા મળવાની આતુરતામાં ટૂંકો અને જાડી ઝાંખરાવાળો રસ્તો પસંદ કરતી મીઠી અચાનક એક વિકરાળ વાઘનો ભોગ બને છે. કાવ્યમાં દીકરીના અકાળ મૃત્યુ પછી માતા પિતાની વ્યાકુળતા, વનવગડામાં રાત્રિના અંધકાર વચ્ચે વહેતી એમની આંસુની ધારા અને લોહીથી ખરડાયેલી ઓઢણી એ જોઈને ભાંગી પડતા મા બાપની વેદના વાચકની આંખોને ભીંજવી દે છે. આપણે આ કાવ્યનું પઠન કરીએ. મીઠી માથે ભાત. ડુંગર કેરી ખીણમાં ગાભુ ગામે નામ, ખેતી કરતો ખંતથી પટેલ પાંચો નામ. સીમ થકી છેટી હતી વાડી એક વિશાળ, ભોંય બધી ભગરી અને રૂડી અધિક રસાળ. નવાણ છે 9 કોસનું ભરતા જંગી ઝાડ, રોપી તેમાં શેલડી વાજ્યો રૂડો વાટ. પટલાણીએ પુત્રનું મુખ દીધું છે માંડ, મીઠી ઉપર 8ની બહેન લડાવે લાડ. શિયાળો પૂરો થતાં પાક્યો પૂરો વાડ, વાઘ શિયાળ વરુ તણી રહેતી વગડે રાડ. કેળ સમી સૌ શેલડી મૂકી રહી છે ઝુંડ, રસ મીઠાની લાલચે ભાંગે વાડો ભૂંડ. ચિચોડો બેસારવા પાંચે કરી વિચાર, બાવળના નથ બૂતડી તુર્ત કર્યા તૈયાર. સોંપ્યું સાથી સર્વને બાકી બીજું કામ, સાધન ભેળું સૌ થયા તવા તાવડા ઠામ. પટલાણી પેખી રહી પટેલ કેરી વાટ, રોંડા વેળા ગઈ વહી પડતું ટાઢું ભાત. કહે માં મીઠી લે હવે ભાત આપું, કીકો લાવ મારી કને જા તું બાપુ. હજી ઘેર આતા નથી તુજ આવ્યા, ભૂખ એ હશે વાટ કામે થકાયા. ભલે લાવ બા જાવ હું ભાત દેવા, દીઠા છે કદી તે ઉગ્યા મોલ કેવા. મીઠા કેળશી શેલડી તો ખવાશે, દીઠી છે ટૂંકી વાટ જલ્દી જવાશે. કહી એમ માથે લઈ ભાત ચાલી, મૂકી માર્ગ ધોરી ટૂંકી વાટ જાલી. વહી જાય છે વેગમાં મીઠી ભરતી ફાળ, ગણે ન કાંટા કાંકરા દોડે જમ મૃગબાળ. ડુંગર ઝાડી ગીચમાં કોળે કૂદતી જાય, સામો વાડ ઝૂમતો જોતા તે હરખાય. હમણાં વાડી આવશે હમણાં ભાતું ભાત, એમ અધિક ઉતાવળી દોડી મળવા તાત. બખોલમાંથી બહાર ત્યાં આવ્યો વાઘ વિકરાળ, થપાટ પાછળથી પડી બાળા થઈ બેહાલ. ભાત ઓઢણી તો રહ્યું ઝરડામાં જકડાય, મીઠી બાળા મોતના પંજામાં સપડાય. વાઘ ઉપાડી ક્યાં ગયો ઉદરતમાં કકળાટ, વૃક્ષ ઉભાવી લાબધા સૂની બની સૌ વાટ. સાંજ વહી સુનકારમાં ઓઢીને અંધાર, રાત પડે છે રાનમાં
આંસુડે ચોધાર. પહોંચી ઘર પાંચો કરે, મીઠી મીઠી સાદ. મારે તો મોડું થયું, રોંઢો ન રહ્યો યાદ. પટલાણી આવી કહે, મેલી છે મેં ભાત. મળી નથી તમને હજી, રોકાણી ક્યાં રાત. મળી નથી મીઠી મને, માર્ગ ધોરી વાટ. કહા ગોત કરવી હવે, ગઈ હશે પગવાટ. બની ગયા એ બાવરા, બંને માને બાપ. ગયા તુર્ત તે ગોતવા, કરતા કંઈ સંતાપ. નભતી ચાંદો નીરખી, વિલાય ફીકે મુખ. ઝાખા સર્વે જાળવા, દારૂણ જાણે દુઃખ. મીઠી મીઠી પાડતા, બૂમ ઘણી મા બાપ. જવાબ પાછો ના મળે, તેથી કરે વિલાપ. વળતા આગળ પગમહી, અટવાયું કંઈ ઠામ. તે તો ઘરની તાંસળી, ભાત તણું નહીં નામ. ખાલી આ કોણે કરી, હશે સીમના શ્વાન. મીઠી કાં મેલી ગઈ, બોલે નહીં કંઈ રાન. વળી પગે અટવાય છે, ઝરડું નીચે જોઈ. મીઠી કેરી ઓઢણી, પોકે પોકે રોય. હા મીઠી તું ક્યાં ગઈ, આ શું જમે રુધિર. ઉત્તર એનો ના મળે, બધુંય વિશ્વ બધીર. નિરાશા પાછા એ વળ્યા, કરતા અતિ કકળાટ. મીઠી મીઠી નામથી, રડતા આખી વાટ. વાટ ગયો વેચાઈને, વીતી ગઈ છે વાત. તો પણ દેખા દે કદી, મીઠી માથે ભાત. ધન્યવાદ.